સ્વાગત છે। આજના સ્પેશિયલ મેનુમાં આપણે બનાવીશું એગલેસ ફ્લફી ઓમલેટ। જે તમે ઈંડાની ઓમલેટ બનાવો છો તેના જેવી જ એકદમ મસ્ત ફ્લફી બનશે અને એકદમ આસાનીથી અને ઝડપથી બની જશે। તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ। તેના માટે એક બાઉલમાં 1 કપ જેટલો ચણાનો લોટ લઈશું। ત્યાર પછી 1/4 કપ જેટલો મેંદો લઈશું। મેંદો એ હવાને રોકવા માટેનું કામ કરે છે, એટલે બેટરમાં જે હવા હશે તે જળવાઈ રહેશે અને તેના લઈને ઓમલેટ વધારે ફ્લફી બનશે। ત્યાર પછી તેમાં અડધી ચમચી જેટલો મરીનો પાવડર ઉમેરીશું। ત્યાર પછી તેમાં થોડા ઝીણા સમારેલા કેપ્સિકમ ઉમેરીશું। પછી તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું। ત્યાર પછી તેમાં ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું। આપણે આ વેજીટેબલ્સ 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલા જ ઉમેરવાના છે, એકદમ વધારે ઉમેરવાના નથી। ત્યાર પછી એમાં થોડી લીલી કોથમીર ઉમેરીશું। પછી તેમાં અડધી ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને અડધી ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું। તમે લીલું મરચું કટ કરીને પણ ઉમેરી શકો છો। ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। હવે આપણે એનું બેટર બનાવવાનું છે, પરંતુ આપણે પહેલાં આ પાણી ઉમેરવાનું નથી। પહેલાં આપણે આ બધી વસ્તુ વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી થોડું પાણી ઉમેરીશું। અને એ વાતનું ખાસ ધ્યાન રાખો કે આ બેટરમાં બિલકુલ પણ લમ્સ પડવા નહીં જોઈએ, એ રીતે એનું બેટર બનાવવાનું છે। તમે જોઈ શકો છો મેં બેટર બનાવીને રેડી કરી દીધું છે અને એને એકદમ પાતળું નથી બનાવવાનું, થોડું ઠીક રાખવાનું છે। હવે આપણે એને 2 મિનિટ માટે હલાવી લઈશું, જેથી એમાં હવા આવી જાય અને બેટર થોડું હલકું થઈ જાય। બેટર જેટલું હલકું થશે ઓમલેટ એટલી વધારે ફ્લફી થશે। હવે ત્યાર પછી આપણે એમાં 1 ચમચી જેટલો ઈનો ઉમેરીશું। ઈનો ઉમેર્યા પછી ઓમલેટ તરત જ બનાવી લેવાની છે, એટલા માટે મેં પહેલાંથી જ અહીંયા ગેસ ઉપર પેન ગરમ કરવા માટે મૂકી દીધી હતી। પેન ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને બધી બાજુથી લગાવી લઈશું। હવે તમે જોઈ શકો છો આ બેટરને આપણે ઈનો ઉમેર્યું ત્યાર પછી બેટરની ક્વોન્ટિટી ડબલ થઈ ગઈ છે। હવે આપણે એ બેટરને પેનમાં ઉમેરી લઈશું। હવે આપણે પેનને થોડી હલાવી લઈશું અને બેટરને વ્યવસ્થિત કરી લઈશું। તમે એને ચમચા વડે ફેલાવા જશો તો એની ફ્લફીનેસ બેસી જશે, એટલા માટે ચમચાનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો। હવે એને એકદમ લો ફ્લેમ ઉપર 1 મિનિટ માટે થવા દઈશું। 1 મિનિટ બાદ હવે આપણે ઢાંકણ ખોલી અને ઓમલેટને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો ઉપરથી આપણી ઓમલેટમાં એકદમ જાળી પડી ગઈ છે અને નીચેથી પણ આપણી ઓમલેટ એકદમ પરફેક્ટ શેકાઈ ગઈ છે। હવે આ ઓમલેટને પલટાવી નહીં શકાય, એટલા માટે આપણે એ ઓમલેટને ફોલ્ડ કરી દઈશું। તમે જોઈ શકો છો ને બહાર જેવી ઓમલેટ મળે એવી જ બની છે, પણ હજુ એ અંદરથી કાચી છે, એટલા માટે આપણે એને થોડી વાર માટે થવા દઈશું। એમાં ફરીથી 1 ટેબલસ્પૂન જેટલું તેલ લગાવી દઈશું અને ઢાંકણ ઢાંકીને એને થવા દઈશું। હવે 1 મિનિટ બાદ આપણે એને ચેક કરી લઈશું અને તમે જોઈ શકો છો આપણી ઓમલેટ બંને બાજુથી શેકાઈ ગઈ છે અને પરફેક્ટ બની ગઈ છે। તો હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું। તો ચાલો હવે આપણે એને સર્વ કરી લઈએ। તમે બધી બાજુથી જોઈ શકો છો આપણી ઓમલેટ એકદમ પરફેક્ટ કૂક થઈ ગઈ છે। તમે એને લીલા લસણ અને કોથમીરની ચટણી અને શેઝવાન સોસ જોડે ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે। હવે હું તમને કટ કરીને બતાવી લઉં અને તમે જોઈ શકો છો આપણી ફ્લફી ઓમલેટ એકદમ સ્પ્રિંગી અને એકદમ સ્પોન્જી બનીને રેડી થઈ ગઈ છે।
અને તમે પણ આ રેસીપી જરૂરથી એકવાર ટ્રાય કરજો અને તમને પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી મારા બાકીના નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો.